हेलो नमस्कार मित्रों, HMS किचन गुजराती चेनल में आप सौનું हार्दिक स्वागत છે। મિત્રો, ગોટાનું નામ પડે ને એટલે નાના બાળકોથી લઈ મોટા બધાના મોંમાં પાણી આવી જ જાય। તો ચાલો મિત્રો, આજે આપણે શિયાળાની ઠંડીમાં ખાવાની મજા આવે તેવા એકદમ નવા સ્વાદમાં બાજરીના ગોટા બનાવીશું। તો મિત્રો, નામ સાંભળીને નવાઈ લાગીને પણ મેથીના ગોટા કરતાં બિલકુલ અલગ અને એકદમ નવા સ્વાદવાળા આપણા મેથીના ગોટા બિલકુલ તેલ ભરાયા વગરના એકદમ સરસ ફૂલેલા પોચા રૂ જેવા સોફ્ટ અને જાળીદાર એવા બનશે। અને મિત્રો, આ શિયાળાની ઠંડીમાં તમે પણ આ એકદમ નવા સ્વાદમાં બાજરીના ગોટાની રેસીપી ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો। તમારા ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે। અને મિત્રો, આપણા બાજરીના ગોટા એટલા ટેસ્ટી બનશે કે મિત્રો તમે મેથીના ગોટા તો ભૂલી જ જશો। તો ચાલો એકદમ પોચા રૂ જેવા સોફ્ટ અને જાળીદાર શિયાળાની ઠંડીમાં ખાવાની મજા આવે તેવા એકદમ નવા સ્વાદમાં બાજરીના ગોટા બનાવવાનું શરૂ કરીએ। મિત્રો, ચેનલ પર નવા હો તો આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરો, જેથી અમારી ચેનલ પર મુકાતી નવી નવી રેસીપીનું નોટિફિકેશન તમને સમયસર મળતું રહે। તો હવે સૌથી પહેલાં શિયાળાની ઠંડીમાં ખાવાની મજા આવે તેવા એકદમ નવા સ્વાદમાં બાજરીના ગોટા બનાવવા માટે અહીંયા આપણે 1 કપ જેટલો બાજરીનો લોટ લીધો છે। અને સાથે મિત્રો, આપણા ગોટાના એકદમ સરસ બાઇન્ડિંગ માટે આપણે તેમાં અડધા કપ જેટલો ચણાનો લોટ ઉમેરીશું। તો મિત્રો, ચણાનો લોટ ઉમેરવાથી આપણા ગોટાને એકદમ સરસ બાઇન્ડિંગ મળશે અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે। તો હવે મિત્રો, આપણે તેમાં 1 વાટકી જેટલી સમારેલી ફ્રેશ લીલી મેથીની ભાજી ઉમેરીશું। અને અહીંયા જો મિત્રો તમારે આ ગોટાની અંદર થોડી સમારેલી પાલકની ભાજી ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો છો। અને હવે મિત્રો, આપણે તેમાં તીખાશ માટે થોડા સમારેલા લીલા મરચાં ઉમેરીશું। અને હવે મિત્રો, આપણા ગોટાને એકદમ ટેસ્ટી બનાવવા માટે આપણે તેમાં 1 ચમચી જેટલા અધકચરા ક્રશ કરેલા સૂકા ધાણા ઉમેરીશું। અને સાથે મિત્રો, આપણે તેમાં થોડા સમારેલા કોથમીરના પાન પણ ઉમેરીશું। અને સાથે આપણે આ ગોટામાં સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરવાનું છે। અને હવે ગોટાને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે તેમાં થોડા મસાલા કરી લઈએ। તો હવે મસાલામાં અડધી નાની ચમચી જેટલો હળદર પાવડર અને અડધી નાની ચમચી જેટલો લાલ મરચું પાવડર ઉમેરીશું। અને સાથે મિત્રો, આપણા ગોટાના એકદમ સરસ ખાટા મીઠા ટેસ્ટ માટે આપણે તેમાં 1 મોટી ચમચી જેટલી દળેલી ખાંડ અને 1 મોટી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું। અને હવે મિત્રો, આપણે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ। અને હવે તેમાં આપણે જરૂર મુજબ થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને વધારે જાડું પણ નહીં અને વધારે પાતળું પણ નહીં, એટલે કે મીડિયમ થીક અને હાથમાંથી પડે એ રીતનું ભજીયા જેવું બેટર બનાવી લઈએ। અને અહીંયા મિત્રો, તમારે ખાસ થોડું થોડું પાણી ઉમેરતા જઈને ભજીયાનું બેટર બનાવવાનું છે। તો લગભગ થોડીવાર જેવું થઈ ગયું છે અને આપણું ભજીયાનું બેટર બનીને તૈયાર છે। અને હવે આપણા ગોટાને એકદમ સરસ ફૂલેલા સોફ્ટ અને જાળીદાર બનાવવા માટે આપણે તેમાં 1 નાની ચમચી જેટલો ખાવાનો સોડા એટલે કે બેકિંગ સોડા ઉમેરીશું। અને હવે સોડાને એક્ટિવેટ કરવા માટે આપણે તેમાં 1 થી 2 મોટી ચમચી જેટલું ગરમ તેલ ઉમેરીશું। તો મિત્રો, બેકિંગ સોડા અને ગરમ તેલ ઉમેરવાથી આપણા ગોટા બિલકુલ તેલ ભરાયા વગરના એકદમ સરસ ફૂલેલા સોફ્ટ અને જાળીદાર એવા બનશે। તો મિત્રો, આપણી બધી જ વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને આપણા બેટરની કન્સિસ્ટન્સી આ રીતની મીડિયમ થીક અને હાથમાંથી પડે એવી હોવી જોઈએ। તો મિત્રો, તમારે બિલકુલ આ જ રીતનું બેટર બનાવવાનું છે। તો હવે આપણે ગોટાને તળવા માટે મીડિયમ ગેસની ફ્લેમ પર કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકેલું છે। તો આપણું તેલ એકદમ સારી રીતે ગરમ થાય પછી મિત્રો, આ રીતે ગોટાના બેટરમાંથી થોડું થોડું બેટર તેલમાં ઉમેરતા જઈ મિત્રો, આપણે આ રીતે ગોટા બનાવી લઈએ। અને હવે મિત્રો, આપણે શરૂઆતમાં ગોટાની સાઈડ ચેન્જ કરવાની ઉતાવળ નથી કરવાની, પણ આપણા ગોટા નીચેની સાઈડથી થોડા તળાઈ જાય અને તે આ રીતના તેલની ઉપર આવી જાય ત્યારબાદ જારાની મદદથી તેની સાઈડ ચેન્જ કરતા જઈને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર આ ગોટાને બંને બાજુ એકદમ સારી રીતે ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાના છે। તો લગભગ થોડીવાર જેવું થઈ ગયું છે અને આપણા ગોટા બંને બાજુ એકદમ સારી રીતે તળાઈને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયા છે। તો હવે આપણે ગોટાને આ રીતના જારામાં લઈ લઈએ અને તેમાં રહેલું વધારાનું એક્સ્ટ્રા ઓઇલ નિતારી લઈએ। અને હવે આપણે ગોટાને એક પ્લેટમાં કાઢી લઈએ। અને હવે આપણે બાકીના બેટરમાંથી પણ આ જ રીતે બાજરીના ગોટા બનાવી લઈએ। તો અહીંયા મિત્રો, આપણા એકદમ સરસ ફૂલેલા સોફ્ટ અને જાળીદાર એવા શિયાળાની ઠંડીમાં ખાવાની મજા આવે તેવા એકદમ નવા સ્વાદમાં બાજરીના ગોટા બનીને તૈયાર છે। તો હવે તેને એક પ્લેટમાં કાઢી લઈએ અને ટોમેટો કેચઅપની સાથે સર્વ કરીએ। અને હવે આ બાજરીના ગોટાનો એક પીસ તમને તોડીને પણ બતાવીએ તો તમે જોઈ શકો છો કે આપણા ગોટા એકદમ સરસ સોફ્ટ અને જાળીદાર બન્યા છે અને તે બિલકુલ તેલ ભરાયા વગરના બન્યા છે। અને મિત્રો, તમે પણ આ શિયાળામાં આ બાજરીના ગોટાની રેસીપીને ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો। તમારા ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે। આઈ હોપ કે મિત્રો, તમને આજની અમારી આ રેસીપી પસંદ આવી હશે। જો મિત્રો, તમને આ રેસીપી પસંદ આવી હોય અને ખરેખર ઉપયોગી લાગી હોય તો મિત્રો, વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો। સાથે મિત્રો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો। અને મિત્રો, આવી જ બીજી નવી નવી રેસીપીઓ જોવા માટે HMS કિચન ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પર ક્લિક કરજો,
જેથી અમારી ચેનલ પર મુકાતી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સમયસર મળતા રહે. અને મિત્રો, તમને આ બાજરીના ગોટાની રેસીપી કેવી લાગી તે અમને નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, આપણે ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.